Now our next definition is greatest element. So first of all, here we see the definition of the greatest elements. Let's see. Let P relation be a poset if there exists an element x belongs to P such that y related with the x. For all y belongs to P, then x is called greatest element in set P. તો મિત્રો જ્યારે આપણે લિસ્ટ એલિમેન્ટની ડેફિનેશન જોઈએ એમાં આપણી કન્ડિશન હતી x રિલેટેડ વિથ ધી y, ધેન x ઇઝ કોલ્ડ ધી લિસ્ટ એલિમેન્ટ. તો જ્યારે ગ્રેટેસ્ટ એલિમેન્ટમાં એ કન્ડિશન શું થઈ જશે? y રિલેટેડ વિથ ધી x, ધેન x ઇઝ કોલ્ડ ધી ગ્રેટેસ્ટ એલિમેન્ટ. તો જે આપણે એક્ઝામ્પલ લિસ્ટ એલિમેન્ટ માટે જોયા હતા એ જ એક્ઝામ્પલ્સ બધા આપણે ગ્રેટેસ્ટ એલિમેન્ટમાં જોઈશું અને એ એક્ઝામ્પલ્સમાં આપણે ગ્રેટેસ્ટ એલિમેન્ટ ફાઇન્ડ કરીશું. તો જે આપણું ફર્સ્ટ એક્ઝામ્પલ હતું લિસ્ટ એલિમેન્ટમાં એ હતું આપણું સેટ P ઇઝ ઇક્વલ ટુ 1 2 3 અને જે રિલેશન હતો આપણો એ લેસ ધેન ઓર ઇક્વલ ટુ નહોતો. તો મિત્રો આ સેટમાં આપણને ખબર છે લિસ્ટ એલિમેન્ટ કોણ છે? 1 એ લિસ્ટ એલિમેન્ટ છે. હવે આ જ સેટ માટે આપણે મિત્રો ગ્રેટેસ્ટ એલિમેન્ટ ફાઇન્ડ કરવો છે. સો હિયર વી એપ્લાય અવર ડેફિનેશન ઓફ ધ ગ્રેટેસ્ટ એલિમેન્ટ. તો કન્ડિશન કઈ સાચી પડતી હોવી જોઈએ ગ્રેટેસ્ટ એલિમેન્ટ માટે? y રિલેટેડ with the x. For all y belongs to P, then x is called the greatest element. So here we check our condition. Now see here, for every y belongs to P, આમાંથી કયો એલિમેન્ટ એવો એક્ઝિસ્ટ થાય કે જે આ કન્ડિશન સેટિસ્ફાય કરશે? y લેસ ધેન ઓર ઇક્વલ ટુ x. મિત્રો આપણો રિલેશન લેસ ધેન ઓર ઇક્વલ ટુ નો છે એટલે આપણી કન્ડિશન કઈ બનશે અહીંયા? y લેસ ધેન ઓર ઇક્વલ ટુ x. તો મિત્રો આપણે જે સેટ છે P એમાંથી એવો નંબર એક્ઝિસ્ટ થાય 3. For every y belongs to P, y less than or equal to 3. હવે y આપણા કોણ હશે? એ 1 2 3 હશે સેટની એલિમેન્ટ. તો જોજો કન્ડિશન 1 less than or equal to 3, 2 less than or equal to 3 and 3 less than or equal to 3. મીન્સ આપણને એલિમેન્ટ x ની જગ્યાએ કોણ મળે છે? 3. મીન્સ y less than or equal to x. So our x is the 3. So 3 is the greatest element in our set P. તો આપણો જે સેટ P છે એમાં લિસ્ટ એલિમેન્ટ થશે 1 અને ગ્રેટેસ્ટ એલિમેન્ટ થશે 3. તો મિત્રો એટલું યાદ રાખજો, જ્યારે તમને રિલેશન લેસ ધેન ઇક્વલ ટુનું આપેલો હોય ત્યારે સેટની અંદર જે લિસ્ટ એલિમેન્ટ હશે મીન્સ નાનામાં નાનો નંબર હશે એ લિસ્ટ એલિમેન્ટ થશે અને મોટામાં મોટો જે નંબર હશે એ તમારો હંમેશા ગ્રેટેસ્ટ એલિમેન્ટ થશે. ક્યારે પણ? જ્યારે રિલેશન લેસ ધેન ઇક્વલ ટુનું આપેલો હોય ત્યારે. તો લેસ ધેન ઇક્વલ ટુમાં જે નાનામાં નાનો નંબર હશે એ લિસ્ટ એલિમેન્ટ થશે અને મોટામાં મોટો નંબર ગ્રેટેસ્ટ એલિમેન્ટ થશે. તો આપણો જે સેટ P છે એમાં લિસ્ટ એલિમેન્ટ 1 થશે અને ગ્રેટેસ્ટ એલિમેન્ટ થશે 3. હવે આ જ રિલેશન આપણે ગ્રેટર ધેન ઇક્વલ ટુમાં કન્વર્ટ કરીએ તો જ્યારે આપણે ગ્રેટર ધેન ઇક્વલ ટુમાં લિસ્ટ એલિમેન્ટ જોઈએ તો એમાં લિસ્ટ એલિમેન્ટ કોણ મળતા હતા? આપણને 3 મળતા હતા. તો જ્યારે ગ્રેટર ધેન ઇક્વલ ટુમાં રિલેશનમાં આપણે ગ્રેટેસ્ટ એલિમેન્ટ ફાઇન્ડ કરશું ત્યારે એમાં ગ્રેટેસ્ટ એલિમેન્ટ કોણ થઈ જશે? 1 થશે. તો આ જ રીતે મિત્રો ગ્રેટેસ્ટ એલિમેન્ટ માટે તમારે કન્ડિશન લખવાની છે અને આ જ રીતે તમારે એમાં ગ્રેટેસ્ટ એલિમેન્ટ ફાઇન્ડ કરીને લખવાનો રહેશે. નાવ ઇન અવર સેકન્ડ એક્ઝામ્પલ S6D is the poset as we know. તો એમાં આપણને ખબર છે લિસ્ટ એલિમેન્ટ કોણ હતું? 1 આપણું લિસ્ટ એલિમેન્ટ હતું કારણ કે એમાં કન્ડિશન કઈ આપણે જોઈ હતી? 1 ડિવાઇડ y. મિત્રો આમાં કન્ડિશન ઊંધી થઈ જશે. કન્ડિશન શું થશે? લેટ્સ સી. ફોર એવરી y belongs to S6. કન્ડિશન શું થશે? y ડિવાઇડ 6. આમાં કન્ડિશન હતી x ડિવાઇડ y. આમાં કન્ડિશન થઈ જશે y ડિવાઇડ x. તો આમાંથી એવો કયો એલિમેન્ટ મળે છે જે આ કન્ડિશન સેટિસ્ફાય કરશે? ઇન શોર્ટ y ડિવાઇડ x. તો મિત્રો આમાં x આપણને કોણ એક્ઝિસ્ટ થાય? 6 એક્ઝિસ્ટ થાય. હવે y આપણો કોણ હશે? એલિમેન્ટના દરેક એલિમેન્ટ હશે. હવે અહીં આપણે કન્ડિશન ચેક કરીએ. સો ટેક y ઇઝ ઇક્વલ ટુ 1, ધેન y ડિવાઇડ 6, 2 ડિવાઇડ 6, 3 ડિવાઇડ 6 એન્ડ 6 ડિવાઇડ 6. મીન્સ આપણી જે કન્ડિશન છે ફોર એવરી y બિલોંગ્સ ટુ P, એવરી y બિલોંગ્સ ટુ S6, y ડિવાઇડ 6. તો આ કેસમાં આપણા x ની જગ્યાએ કોણ છે? કોણ એક્ઝિસ્ટ થાય? 6 એક્ઝિસ્ટ થાય. મીન્સ y ડિવાઇડ x. સો x ઇઝ ધી ગ્રેટેસ્ટ એલિમેન્ટ. આપણા કેસમાં x છે 6. તો આ જે કેસ છે આપણો S6 એમાં ગ્રેટેસ્ટ એલિમેન્ટ કોણ થશે? 6. સો 6 ઇઝ ધી ગ્રેટેસ્ટ એલિમેન્ટ ઇન અવર સેટ S6. મિત્રો ઇન જનરલ આમાંથી આપણે હું કન્ક્લુઝન આપી શકીએ S6માં લિસ્ટ એલિમેન્ટ કોણ હતું? 1. જ્યારે ગ્રેટેસ્ટ એલિમેન્ટ કોણ થશે? 6. તો ઇન જનરલ આપણે લખવું હોય તો શું કહી શકીએ? જ્યારે આપણને સેટ મિત્રો SND આપેલું હોય
ત્યારે એમાં લિસ્ટ એલિમેન્ટ કોણ થશે? હંમેશા 1 લિસ્ટ એલિમેન્ટ થશે, અને જે n હશે હંમેશા એ કોણ થશે? ગ્રેટેસ્ટ એલિમેન્ટ થશે. ફોર એક્ઝામ્પલ S10 આપેલું છે તમને, તો S10 માં લિસ્ટ એલિમેન્ટ કોણ થશે? 1 લિસ્ટ એલિમેન્ટ થશે, અને ગ્રેટેસ્ટ એલિમેન્ટ કોણ થશે? 10 ઇઝ ધી ગ્રેટેસ્ટ એલિમેન્ટ. ઇન જનરલ S and D માં 1 is the least element and n is the greatest element. So keep in your mind these things. મિત્રો આપણું ત્રીજું એક્ઝામ્પલ હતું પાવર સેટના રિલેશનનું. તો એમાં આપણને ખબર છે લિસ્ટ એલિમેન્ટ કોણ હતું? 5 ઇઝ ધી લિસ્ટ એલિમેન્ટ. તો હવે ગ્રેટેસ્ટ એલિમેન્ટ ફાઇન્ડ કરવો છે, તો કન્ડિશન કઈ બનશે આપણી? તો કન્ડિશન આપણે લખી દો, every b belongs to power set of x, b subset or equal to ab. મીન્સ હવે આપણી કન્ડિશન કઈ થતી હોવી જોઈએ? y subset or equal to, મિત્રો એક કેપિટલ y લખું છું અને કેપિટલ x લખું છું. y subset equal to x. તો આમાંથી કયું એલિમેન્ટ x એક્ઝિસ્ટ થાય? તો એમાંથી એક આપણા x બનશે સેટ ab. સો b subset equal to set ab. Now see, 5 is a subset of set AB, singleton set A is a subset of AB, singleton B is a subset of AB, and set AB is a subset of itself. તો આપણા જે કેસ પાવર સેટ છે એમાં એક્ઝિસ્ટ કોણ થશે? સેટ AB, અને સેટ AB કોણ હતા? આપણા સેટ X હતા. તો પાવર સેટની અંદર જ્યારે રિલેશન સબસેટ ઇક્વલિટીનું આપેલું હોય ત્યારે લિસ્ટ એલિમેન્ટ કોણ થશે? 5 ઇઝ ધી લિસ્ટ એલિમેન્ટ, અને ગ્રેટેસ્ટ એલિમેન્ટ કોણ થશે? સેટ AB. મીન્સ આપણા કેસમાં કોણ હતા? એ X. તો ઇન જનરલી આપણે કેવું હોય? પાવર સેટ ઓફ X આપણને આપેલું હોય, પાવર સેટ ઓફ X સબસેટ ઇક્વલ રિલેશન. ઇન જનરલ X તમારા કોઈ પણ હોઈ શકે છે. તો આ કેસમાં આપણા 5 છે એ લિસ્ટ એલિમેન્ટ થશે, અને જે કાંઈ તમારો સેટ X હશે એ કોણ થશે? ગ્રેટેસ્ટ એલિમેન્ટ થશે. સો ઇન જનરલ ઇન પાવર સેટ ઓફ X 5 ઇઝ ધ લિસ્ટ એલિમેન્ટ એન્ડ સેટ X ઇઝ ધી ગ્રેટેસ્ટ એલિમેન્ટ. મિત્રો ફોર્થ એક્ઝામ્પલ આપણે જોયું હતું જેમાં લિસ્ટ એલિમેન્ટ એક્ઝિસ્ટ થતા નહોતા. તો એ જ રીતે આપણા આ જે કેસ છે એમાં પણ ગ્રેટેસ્ટ એલિમેન્ટ એક્ઝિસ્ટ થશે નહીં. લેટ્સ સી, as we know PD is the power set. હવે આપણી કન્ડિશન સેટિસ્ફાઈ થતી હોવી જોઈએ. તો આપણી કન્ડિશન હતી y રિલેટેડ વિથ ધી x. તો આપણા કેસમાં કન્ડિશન કઈ થતી હશે? y ડિવાઇડ x. So but there not exist y belongs to p. There not exist y belongs to p કે such that y divide x. તો મિત્રો આ કન્ડિશન જે આપણી છે એ આ કેસમાં સાચી પડશે નહીં. તો આપણે 1 by 1 ચેક કરી. તો પહેલાં તો આપણે x બરાબર 2 લઈએ. આપણી કન્ડિશન કઈ થશે? એઝ એક્સ ઇઝ ઇક્વલ ટુ ટેક 2. તો આમાંથી એવા કયા એલિમેન્ટ એક્ઝિસ્ટ થશે જે 2 ને ડિવાઈડ કરે? તો એ કઈ એલિમેન્ટ એક્ઝિસ્ટ થતા નથી કે જે 2 ને ડિવાઈડ કરે? મીન્સ 2 આપણો ગ્રેટેસ્ટ એલિમેન્ટ થશે નહીં. હવે એક્સ બરાબર આપણે 3 લઈએ. તો આમાંથી કયા એલિમેન્ટ એવા એક્ઝિસ્ટ થાય જે 3 ને ડિવાઈડ કરે? તો એ કઈ એલિમેન્ટ એક્ઝિસ્ટ થતા નથી કે જે 3 ને ડિવાઈડ કરે? તો 3 પણ આપણો ગ્રેટેસ્ટ એલિમેન્ટ થશે નહીં. નાવ ટેક 6. તો હવે જો 2 અને 3 એ 6 ને ડિવાઈડ કરે છે, પણ આપણી કન્ડિશન તો બધા એલિમેન્ટ માટે સાચી પડતી હોવી જોઈએ. 2, 3 6 ને ડિવાઈડ કરે છે, 6 પણ 6 ને ડિવાઈડ કરે છે, બટ 12, 24, 36 એ 6 ને ડિવાઈડ કરતા નથી. તો 6 પણ આપણો ગ્રેટેસ્ટ એલિમેન્ટ થશે નહીં. એના પછીનો નંબર છે આપણે 12. હવે 12 ને 2, 3, 6, 12 એ બધા નંબર 12 ને ડિવાઈડ કરે છે, પણ 24 અને 36 એ 12 ને ડિવાઈડ કરતા નથી. સો ધેટ્સ વાય 12 ઇઝ નોટ અ ગ્રેટેસ્ટ એલિમેન્ટ. અવર નેક્સ્ટ નંબર ઇઝ ધી 24. So 2, 3, 6, 12 and 24. All these numbers divide the 24, but 36 is not divide 24. So again 24 is not a greatest element. Now last number is the 36. Now see here, 12, 3, 6 and 12. All divide 36, but 24 not divide 36. મિત્રો આ કેસમાં 24 છે એ 36 ને ડિવાઈડ કરતા નથી, એટલા માટે 36 પણ ગ્રેટેસ્ટ એલિમેન્ટ થશે નહીં. તો આ જે આપણો કેસ છે એમાં ગ્રેટેસ્ટ એલિમેન્ટ એક્ઝિસ્ટ થશે નહીં. તો આ કેસમાં આપણે લિસ્ટ એલિમેન્ટ એક્ઝિસ્ટ નથી થતા અને ગ્રેટેસ્ટ એલિમેન્ટ પણ એક્ઝિસ્ટ થતા નથી. તો જ્યારે પણ તમને કહીએ એવું એક્ઝામ્પલ આપો કે જેને ગ્રેટેસ્ટ એલિમેન્ટ પણ એક્ઝિસ્ટ નથી થતા અને લિસ્ટ એલિમેન્ટ પણ એક્ઝિસ્ટ થતા નથી. સો એટ ધેટ ટાઈમ યુ કેન રાઇટ ધીસ examples. So this is the example to not exist the greatest element.
જે રીતે મિત્રો આપણે લિસ્ટ એલિમેન્ટમાં 3 નોટ જોઈ હતી એ જ 3 નોટ આપણે ગ્રેટેસ્ટ એલિમેન્ટમાં જોવાની રહેશે. જેમ લિસ્ટ એલિમેન્ટમાં લિસ્ટ એલિમેન્ટ એક્ઝિસ્ટ થતો હતો તો હંમેશા કોણ મળતું હતું? યુનિક મળતા હતા, મીન્સ એક જ એક્ઝિસ્ટ હતો. એ જ રીતે જો કોઈ પણ સેટને પાવર સેટને જે આપણો જે પો સેટ છે એને ગ્રેટેસ્ટ એલિમેન્ટ એક્ઝિસ્ટ થશે તો હંમેશા કોણ મળશે? યુનિક મળશે. મીન્સ ઇફ ગ્રેટેસ્ટ એલિમેન્ટ એક્ઝિસ્ટ ધેન ઇટ ઇઝ યુનિક. તો આપણે દરેક કેસમાં જોઈએ તો ગ્રેટેસ્ટ એલિમેન્ટ પહેલા કેસમાં કોણ મળે છે? 3 અને 1 જ મળે છે. S6 માં ગ્રેટેસ્ટ એલિમેન્ટ કોણ મળે છે? 6 અને 1 જ મળે છે. એ જ રીતે પાવર સેટ X માં જે સબસેટ ઇક્વલ રિલેશન છે એમાં આપણે જે એક્ઝિસ્ટ થાય એ ગ્રેટેસ્ટ એલિમેન્ટ એ કોણ મળે છે? 1 જ મળે છે. અને કોણ છે? સેટ AB. અને આ જે કેસ છે એમાં ગ્રેટેસ્ટ એલિમેન્ટ એક્ઝિસ્ટ થતા નથી. અને કન્ડિશનમાં હું લખેલું છે ઇફ ગ્રેટેસ્ટ એલિમેન્ટ એક્ઝિસ્ટ, જો એક્ઝિસ્ટ થતા હોય તોની વાત છે. એ જ રીતે બીજી આપણી જે નોટ છે ગ્રેટેસ્ટ એલિમેન્ટ લાઇઝ એટ ધી હાયેસ્ટ પોઝિશન ઇન ધી એસ ડાયાગ્રામ. તો જ્યારે લિસ્ટ એલિમેન્ટ એ જે આપણો એસ ડાયાગ્રામ હતો એમાં લોએસ્ટ પોઝિશન ઉપર જે છે એમાં પોઝિશન ઉપર આવેલ હતો. એ જ રીતે જ્યારે એસ ડાયાગ્રામમાં જે ગ્રેટેસ્ટ હાયેસ્ટ પોઝિશન ઉપર હશે એ કોણ હશે? આપણો ગ્રેટેસ્ટ એલિમેન્ટ હશે. તો S6D નો જે આપણો એસ ડાયાગ્રામ છે એમાં હાયેસ્ટ પોઝિશન ઉપર કોણ છે? 6 છે. અને 6 આપણા કોણ છે? ગ્રેટેસ્ટ એલિમેન્ટ છે. ઇન એસ ડાયાગ્રામ લોએસ્ટ પોઝિશન ઉપર હશે એ લિસ્ટ એલિમેન્ટ હશે અને હાયેસ્ટ પોઝિશન ઉપર હશે એ કોણ હશે? ગ્રેટેસ્ટ એલિમેન્ટ હશે. તો એસ ડાયાગ્રામ ઉપરથી પણ તમે લિસ્ટ એલિમેન્ટ અને ગ્રેટેસ્ટ એલિમેન્ટ નક્કી કરી શકો છો કોઈ પણ પો સેટને. તો આપણે S6 આપેલો હોય એનો એસ ડાયાગ્રામ આપેલો હોય તો તમે ઇઝીલી કહી શકો છો 1 કોણ થશે? લિસ્ટ એલિમેન્ટ થશે અને 6 કોણ થશે? ગ્રેટેસ્ટ એલિમેન્ટ થશે. મિત્રો એ જ રીતે 100 આપેલો હોય SN 100 એનો તમને ખાલી એસ ડાયાગ્રામ આપેલો હોય એના ઉપર તમારે આ લિસ્ટ એલિમેન્ટ અને ગ્રેટેસ્ટ એલિમેન્ટ નક્કી કરવું છે તો એસ ડાયાગ્રામ ઉપર તમે કહી શકો છો લિસ્ટ એલિમેન્ટ લિસ્ટ પોઝિશન ઉપર હશે એ કોણ થશે? લિસ્ટ એલિમેન્ટ થશે. અને હાયેસ્ટ પોઝિશન ઉપર હશે એ કોણ થશે? ગ્રેટેસ્ટ એલિમેન્ટ થશે. મિત્રો જે રીતે લિસ્ટ એલિમેન્ટને આપણે 0 વડે ડિનોટ કરી છે એ જ રીતે ગ્રેટેસ્ટ એલિમેન્ટ ઇઝ યુઝ્યુઅલી ડિનોટેડ બાય લેટર 1. તો ગ્રેટેસ્ટ એલિમેન્ટને આપણે ડિનોટ કરશું 1 વડે. તો જે આપણા કેસમાં ગ્રેટેસ્ટ એલિમેન્ટ કોણ છે? 3. તો એને આપણે આ રીતે પણ ઇન્ડિકેટ કરી શકીએ છીએ 1 ઇઝ ઇક્વલ ટુ 3. હવે મિત્રો 1 છે એ આપણે નંબર માટે યુઝ નથી થયા. 1 કેના માટે યુઝ થયા છે? ગ્રેટેસ્ટ એલિમેન્ટ ડિનોટ કરવા માટે. સો in general we use 1 to denote the greatest element. જે S6 છે એમાં ગ્રેટેસ્ટ એલિમેન્ટ કોણ છે? 6. તો એને આપણે ઇન્ડિકેટ કરી શકીએ છીએ 1 ઇઝ ઇક્વલ ટુ 6 મીન્સ ડિનોટ ધી ગ્રેટેસ્ટ એલિમેન્ટ. અને આપણો લિસ્ટ એલિમેન્ટ હતો એ કોણ હતા? 1. તો લખાશે 0 ઇઝ ઇક્વલ ટુ 1. તો મિત્રો આપણે બે નોટેશન યુઝ કરશું 0 and 1. 0 હું બતાવશે લિસ્ટ એલિમેન્ટ બતાવશે અને 1 હું બતાવશે ગ્રેટેસ્ટ એલિમેન્ટ. તો આપણે જે પાવર કેસ જે પાવર સેટ હતો એમાં આપણો ગ્રેટેસ્ટ એલિમેન્ટ થશે સેટ AB. So 1 is equal to set AB and 0 is equal to 5. So we use 0 for list element and 1 use for greatest element. અને એ નોટેશન હવે આપણે આગળ દરેક ડેફિનેશનમાં અને જ્યારે આપણે લેટેસ્ટની ડેફિનેશન અને રિલેટેડ એક્ઝામ્પલ જોશું ત્યારે always we use the 0 and 1. So this is the definition of the greatest element and this is the related example and this is the 3 notes related to greatest element. Now next we will discuss the next definition is the minimal element and maximal element.